Welcome to the Sarvopari Science College. Today we have learned about the FY B.Sc semester 1. Name of the subject is Scientific Technical Communication Skill. Topic we have to learn about first chapter, Concept of Fundamental Communication. Chapter number 1, Concept of Fundamental Communication. Okay, what is the communication? Communication શું છે? Communication is the basic requirement is a language and there should be someone to whom the message is addressed. Thus communication require at least two persons, speaker and listener. Generally, communication involves the process of transforming the ideas from one person to the another, one side to other side. But the communication is a true sense is completed with response from the upside. When you talk with the other person, there is an expectation to some response from the listener. The response may be in a form of words, face expression, and actions. For example, when we share news for our good news for a result, listener would say congratulations or would express his pleasure with smiling. Shake your hand. Thus communication is incomplete without response and listener. It means communication એની અંદર જો પોસ્ચર્સ જેસ્ચર્સ ને બધું આવે છે ટુ પર્સનથી થાય છે. વાતચીત કરવાથી કમ્યુનિકેશન મીન્સ વાતચીત કરવી, કે સ્પીકર અને લિસનર બે વ્યક્તિ હોય છે. હું બોલું છું તો તમે લોકો સાંભળો છો. થ્રુ મીડિયમ થાય છે. જેમ કે આપણી પાસે અત્યારે ઇન્ટરનેટ છે, મોબાઈલ છે. સમવન ઇઝ ટેક એન્ડ લેપટોપ લેપટોપથી અંદર જોવે છે, તો એક મીડિયમ છે જે કમ્યુનિકેશન છે. થ્રુ કમ્યુનિકેશન આપણે કરી છીએ, બોલીને કરી છીએ. કે કમ્યુનિકેશન ઇઝ અ ટુ વે પ્રોસેસ. ટુ વે પ્રોસેસ છે, વન વે નથી. હું એકલી જ બોલ્યા રાખું અને તમે સાંભળો, ઇટ્સ નોટ અ કમ્યુનિકેશન, ઇઝ અ ટુ વે પ્રોસેસ. હું બોલું છું, તમે સાંભળો છો, તમે સાંભળીને કાલે પેપરમાં લખશો. મતલબ હું શું બોલું છું, તમે શું સાંભળો છો, એમાંથી શું કન્ઝ્યુમ કરો છો અને પછી શું લખો છો, અથવા તો તમે કોઈ અનધર પર્સન, તમારા કોઈ ફ્રેન્ડને સમજાવો છો. ઠીક છે, તો ઇઝ અ ટુ વે પ્રોસેસ કમ્યુનિકેશન. બરાબર. ડેફિનેશન શું છે? વોટ ઇઝ ધ ડેફિનેશન ઓફ ધ કમ્યુનિકેશન? કમ્યુનિકેશન ઇઝ ધ પ્રોસેસ વેર બાય વન પર્સન ટેલ another person through the written or spoken words. What is the definition of the communication? Communication is the process by which information is passed between individual and organization by means of the previously agreed symbols. કમ્યુનિકેશન છે તે કેવી પ્રોસેસ છે કે જે ટુ વેથી થાય છે. ઇઝ વન પર્સન ટેલ્સ ટુ અનધર પર્સન સમથિંગ થ્રુ રિટન ઓર સ્પોકન. આપણે કાંઈક તો લખીને કહી છીએ, કાંઈક બોલીને કહી છીએ. બરાબર. તો એ વન પર્સનમાંથી અનધર પર્સનને બોલીને કહી છીએ. સિમ્પલ વે છે કમ્યુનિકેશન એટલે ટુ સ્પીક ટુ વન પર્સન ટુ અનધર પર્સન, સ્પીક કરી છીએ. હવે આ એવી પ્રોસેસ છે, ઇટ ઇઝ નોટ અ પ્રોસેસ, ઇઝ નોટ અ ઇમિડિયેટલી એક્ટિવિટી સડનલી જનરેટ બટ ડેવલપ થ્રુ ધ ગ્રાડ્યુઅલી ગિવિંગ વે એક્સપ્રેસ થ્રુ ધ લેંગ્વેજ. ઓકે, આપણે જે બોલીએ છીએ એ આપણા લેંગ્વેજમાં એક્સપ્રેસ થાય છે. પોસ્ચર્સ, જેસ્ચર્સ, બોલતા બોલતા કોઈ હાથ ડગાવે છે, કોઈને એવી આદત હોય છે. જેસ્ચર્સ, કોઈની સ્પીચ બહુ સ્પીડમાં હોય છે, કોઈ ધીમે ધીમે બોલે છે. બરાબર. કોઈ સ્માઇલ આપીને બોલે છે બોલતા બોલતા, કોઈ ધીમે બોલે છે, કોઈ સ્પીડમાં બોલે છે, કોઈ સ્લો બોલે. બરાબર. કોઈના હાથ ડગાવે, કોઈની એવી આદત હોય કે બોલતા બોલતા આંટા મારતા હોય પછી બોલતા હોય. તો વિથ પોસ્ચર્સ, વિથ જેસ્ચર્સ. બરાબર. એક્શન્સ. The communication is used to pass on the information or content. It is to prove the communication is a purposefully activity. Okay. કોઈએ તમને વાત કીધી છે કે ભાઈ એક્ઝામની અંદર આ 4 ચેપ્ટર છે એમાંથી આટલું આવશે. હવે મેં તમને કીધું એમાંથી તમે લોકોએ કેટલું કન્ટેન્ટ લીધું, એમાંથી કન્ટેન્ટ કેટલું લ્યો છો તમે, કે ભાઈ આ ચેપ્ટરમાંથી આટલું આવશે, આમાંથી આટલું આવશે. થોડુંક તો મિસ આઉટ થવાનું જ છે. પૂરેપૂરું તો 100% તો નથી જ રહેવાનું યાર, થોડુંક મિસ આઉટ થવાનું છે. એમાંથી તમે શું લ્યો છો?
કે જે તમને યાદ આવે છે તમારા ફ્રેન્ડ્સને તમે કહી દો છો. માનો કે એકાદી લેક્ચર મિસ થાય તો કહો છો કે આટલું ચલાવેલું હતું. તો મીન્સ હાઉ ટુ ટેક અ કન્ટેન્ટ, આપણે કેટલો કન્ટેન્ટ લઈ છીએ આમાંથી, એ આપણે કેટલું કહી છીએ. બરાબર. કમ્યુનિકેશન હેપન્સ બિટવીન ધ ઇન્ડિવિજ્યુઅલ એન્ડ ઓર્ગેનાઇઝેશન. ધેટ મીન્સ ઇટ રિક્વાયર 2 or more પર્સન ફોર કમ્યુનિકેશન. ઓકે. ફોર ધ બિગ ઓર્ગેનાઇઝેશન હોય એ કમ્યુનિકેશનની અંદર કરવું પડે છે. માનો કે ઓર્ગેનાઇઝેશનના ઓનર છે તે બોલે છે, સ્પીક કરે છે તેના સુપિરિયરને, બરાબર, એના એકાઉન્ટન્ટને, એના મેનેજરને, એ કહે છે તો એ લોકો લિસનર છે, આ સ્પીકર છે, તો એ બોલે છે, આ લિસનર સાંભળે છે અને એ પછી એમના જે નીચેના જે છે એ લોકોને કહે છે. બરાબર. તો એ એક જગ્યાએથી કન્ઝપ કરે છે અને થ્રુ આઉટ આપે છે. બરાબર. કમ્યુનિકેશન હરેક જગ્યાએ કામ લાગે છે, પણ જોવાનું એ છે કે કમ્યુનિકેશન કઈ રીતે છે. કોઈ બે વ્યક્તિ વાત કરે છે તો કમ્યુનિકેશન થયું. બરાબર. પણ શેની વાત કરે છે? બે વ્યક્તિ એટલે કોણ? એઝ અ ફ્રેન્ડ, ઠીક છે, એઝ અ કલીગ, એઝ અ બિઝનેસમેન, એઝ અ લોયર, એઝ અ ડૉક્ટર. તો બધાની કમ્યુનિકેશનની સ્પીચ અલગ અલગ હોય છે. એઝ અ ડૉક્ટરની વાત કરી તો એ લોકો કમ્યુનિકેશન કઈ રીતે કરતા હોય? તો મેજોરિટી મેડિસિન બાબતે, પેશન્ટ વિશે, એના વિશે જ કમ્યુનિકેટ કરતા હોય છે. એઝ અ ફ્રેન્ડની વાત કરી તો પર્સનલ ટોક કરતા હોય છે. મધર ડોટર પર્સનલ ટોક કરતા હોય છે. બરાબર. લોયર લોને લગતી વાત કરતા હોય છે. તો આપણે કયા કમ્યુનિકેશનની વાત કરવાની છે? આપણે સોશિયલ લખવાની, પોલિટિકલ કરવાની છે, કઈ વાત કરવાની છે? તો ધીસ ઇઝ અ કમ્યુનિકેશન. કમ્યુનિકેશન કેવી રીતે કરવું? બરાબર. કેવી રીતે થાય છે? Communication is the process of passing information and understanding from the one person to other. સિમ્પલ લેંગ્વેજમાં કહી તો કમ્યુનિકેશન એ એક એવી પ્રોસેસ છે કે ઇન્ફોર્મેશન જે આપણને આપે છે એ આપણે સમજી અને બીજા પર્સનને આપણે સેન્ડ કરી છીએ. મતલબ કે આપણે આપણી પાસે રાખતા નથી, સેન્ડ કરી છે કે ભાઈ મને આ આમ કીધું હતું, પણ કેટલું સેન્ડ કરી છે કે જેટલા આપણો કન્ટેન્ટ લીધો હશે, આપણા મગજમાં જેટલું બેઠું હશે એટલું આપણે શેર કરવાના છીએ. તો કમ્યુનિકેશન ઇઝ એની બિહેવિયર ધેટ અ રિઝલ્ટ ઇન એન એક્સચેન્જ ઓફ મિનિંગ. બરાબર. કમ્યુનિકેશન નીડ એટલીસ્ટ 2 people, તો સેન્ડર એન્ડ રિસીવર. ઓકે. એટલીસ્ટ 2 people તો આની અંદર જોઈએ જ. જેમ કે હું એક કહું છું તો સામેવાળો વ્યક્તિ સાંભળે છે, પણ અત્યારે હું બોલું છું તો તમે બધા સાંભળો છો. ઇટ મીન્સ એટલીસ્ટ 2, મોર ધેન અનલિમિટેડ. બરાબર. નરેન્દ્ર મોદીજી છે આપણે જે પ્રાઇમ મિનિસ્ટર, સર જ્યારે સ્પીક આપતા હોય છે તે ઓલ ઓવર દેશ માટે હોય છે, ઓલ ઓવર ઇન્ડિયા માટે હોય છે. તે ઓનલી ફોર 1 to 1 person માટે નથી હોતું. એનો કન્ટેન્ટ બોલે છે એ આપણે થોડું ઘણું જે મેઇન પોઈન્ટ હોય છે એ જ યાદ રાખીએ છીએ. મતલબ એ 2 way કમ્યુનિકેશન છે, લિસનર એન્ડ સેન્ડર. બરાબર. હવે આજે આપણે જે સ્ટડી કરવાના છીએ એ એક સ્કોપ ઓફ કમ્યુનિકેશન વિશે સ્ટડી કરવાના છીએ, જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, એક્ઝામમાં ઘણી વખત પૂછાયેલો છે કે વોટ ઇઝ ધ સ્કોપ ઓફ કમ્યુનિકેશન. કમ્યુનિકેશનનો સ્કોપ શું છે? ઓકે. કમ્યુનિકેશન ઇઝ નોટ રિસ્ટ્રિક્ટેડ ટુ merely વન ઓફ ધ 2 human એક્ટિવિટી. બરાબર. 2 human એક્ટિવિટી છે આની અંદર. હવે એની અંદર આપણને સ્કોપ આપેલા છે, સોશિયલ, પોલિટિકલ, બરાબર, પર્સનલ, બિઝનેસ, એજ્યુકેશનલ અને રિલિજિયસ. મેં જે તમને કમ્યુનિકેશનની વાત કરી હતી કે કમ્યુનિકેશન કઈ રીતે આપણે કરી છે એ જોવાનું આવે છે. કોઈ બે વ્યક્તિ વચ્ચે પર્સનલ થાય છે, સોસાયટીમાં રહે છે તો સોશિયલી થાય છે, બરાબર, પોલિટિકલી થાય છે, રિલિજિયસને લગતું કમ્યુનિકેશન થાય છે, એજ્યુકેશનને લગતું થાય છે, બિઝનેસને લગતું થાય છે. કોને લગતું આપણે કમ્યુનિકેશન કરી છીએ. બરાબર. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે સમજતા જઈએ કે પર્સનલ લાઈફની અંદર કમ્યુનિકેટ કરતા હોય તો આપણે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખીએ છીએ, સોશિયલ બાબતમાં કરતા હોય તો કઈ બાબતનું ધ્યાન રાખીએ છીએ,
ફોર ધ લાઈફ ઓફ સોશિયલ. ફર્સ્ટ વન, સોશિયલ લાઈફ. બરાબર. Man is a social animal and born to live in society with all the traditional and convention. બરાબર, એક સોશિયલ એનિમલ છે કે માણસને પ્રતિષ્ઠા વધારે હોય કે ભાઈ હું બહાર નીકળીશ તો મને વ્યવસ્થિત માન દઈને બધા બોલાવે. બરાબર, આવો આવો, બેસો બેસો, મતલબ સર કહીને મને વાત કરે. તો એક સોસાયટીને લગતી એક માણસના મનમાં હોય છે કે મને વધારે માન આપે. How one behaves and communities socially determine that status and importance of the person. બધાને સ્ટેટસ વાળું હોય છે, ઇમ્પોર્ટન્સ વાળું હોય છે. આપણે રસ્તામાં નીકળીને 5-6 માણસ બોલાવે તો એક સ્ટેટસ છે, એક ઇમ્પોર્ટન્સ છે કે તમને કઈ નજરે બોલાવે છે. બરાબર, તો બધાને એ ગમે જ છે, આવકારો આપે. The person's nature might rude up fairly but cannot behave in the same manner as he believes with his intimate. He needs to follow the polite and formal way to communication to maintain as well as develop the relation. Okay. હવે આપણને ખબર છે આ માણસ બરાબર નથી, છતાં સોશિયલાઇઝ માટે આપણે જે ઇમ્પોર્ટન્સ આપવા માટે ફોર્મલી જ એની સાથે વાત કરી છે. ઇનફોર્મલ વેથી આપણે એની જોડે વાત નથી કરી શકતા બીકોઝ ધ સોસાયટી પોલાઇટ બિહેવ રાખવો પડે છે, ફોર્મલ બિહેવિયર રાખવો પડે છે એમની જોડે. ઠીક છે, હા ના કરીને જતું રહેવું પડે છે. ધ પર્સન સોશિયલ લાઈફ અફેક્ટેડ હિઝ બિઝનેસ લાઈફ ટુ. હવે આજે એ માણસ સામે આવ્યો છે અને માણસ ખુદ પોતે બિઝનેસમેન છીએ આપણે, તો એની આપણે પર્સનલી રીતે એની સાથે સારી રીતે બિહેવિયર રાખવો પડે છે તો જ બિઝનેસને પણ એ અફેક્ટ કરે છે. આમાં જો નેગેટિવિટી હશે તો બિઝનેસમાં ઓલ્સો વી હેવ ટેક અ નેગેટિવિટી ફોર ધ એન્ડ ધ લાસ્ટ વન ઇઝ ટુ ટેક અ લોસ ધ બિઝનેસ. આપણે લોસ અંતે થવાનો છે. ઇટ મીન્સ સોશિયલી આપણે પોલાઇટ બિહેવિયર, ફોર્મલ બિહેવિયર કરવો પડે છે. કઈ રીતે કમ્યુનિકેટ કરવું પડે છે? સોશિયલ, પોલાઇટ. તો સોશિયલ લાઈફમાં શું શું જોવા મળે છે એ આપણે જોઈ લીધું વિથ ધ કમ્યુનિકેશન. ઓકે, ધ નેક્સ્ટ વન ઇઝ પોલિટિકલ. વોટ ઇઝ ઇન ધ પોલિટિકલ બિહેવિયર? Humans have been communicated since the time of immemorial. It is not restricted to any particular period of or places. It is continuous and dynamic process to use the word, symbols, body language, figures and pictures. Okay. હવે જ્યારે પોલિટિક્સની વાત કરી તો મેં જે તમને કીધું કે આપણે કોઈ પણ જગ્યાએ લેક્ચર દેવા જઈએ છીએ અથવા તો પોલિટિક્સની અંદર ભાષણ કોઈ દે છે, જેમ કે મેં તમને આપણે સર વિજય રૂપાણી સરની વાત કરી આપણે સીએમની, તો એ જ્યારે સ્પીચ આપે છે તો એની સ્પીચ પહેલાંથી લખાયેલી હોય છે, એને એ સ્પીચને ફોલો કરવી પડે છે. એની એક સ્પીચ ઘણા બધા ચેક કરે છે કે શું બોલવાના છે. બરાબર, હવે બોલશે તો એનાથી બારે કઈ ઇફેક્ટ પડવાની છે, કારણ કે એ એક બોલશે પણ સાંભળશે બધા, ગુજરાત રાજ્ય આખું સાંભળવાનું છે, તો એની ઇફેક્ટ બધા ઉપર પડશે. ઇટ મીન્સ એની બોડી લેંગ્વેજ કેવી છે, બરાબર, કોસ્ચ્યુમ શું પહેરેલા છે, એના વર્ડમાં ટોન કયો છે, કઈ રીતે વાત કરે છે એ, અને જે જગ્યા માટે એને બોલાવેલા છે એમના વિશે જ વાત કરે છે કે કોઈ બીજી વાત કરે છે. ઇટ મીન્સ પોલિટિક્સની અંદર આ બધું પોલિટિકલી રીતે બધું જોવામાં આવે છે. ધ પોલિટિકલ લીડર મસ્ટ હેવ અ માસ્ટર્ડ ધ કમ્યુનિકેશન સ્કિલ. ઓકે, હવે કમ્યુનિકેશન સ્કિલની અંદર માસ્ટર કરી તો સૌથી પહેલું નામ આવશે સર નરેન્દ્રજીનું, નરેન્દ્ર મોદી સર છે એમનું નામ આવશે, જે આપણા પ્રાઇમ મિનિસ્ટર છે. કે એની એક કમ્યુનિકેશન સ્કિલ છે, એના કારણે એ આખા દેશની અંડરમાં છે, એની અંડરમાં છે, કારણ કે ઓનલી ફોર કમ્યુનિકેશન સ્કિલ, પ્રખર વક્તા છે એ વ્યક્તિ બોલે તો બધાને સાંભળવા માટે મજબૂર કરી દે છે. બરાબર, તો એ એક કમ્યુનિકેશન સ્કિલ છે કે એના ઉપર એક મેઇન પોલિટિકલ લીડર કહેવામાં આવે છે. The political leader have informed to elucidate into politics to changes or performance of the common people. Okay, એ બધામાં ચેન્જીસ કરે. આપણે જોયું જ છે ઘણા બધા ચેન્જીસ આપણી અંદર થઈ ગયા ઇન્ડિયાની અંદર. બરાબર, ડિમોનિટાઇઝેશન આવી ગયું, લોકડાઉન આવી ગયું, તો એ બધા લીડર્સે ચેન્જીસ કર્યા આપણાની અંદર. બરાબર, કયા કયા ચેન્જીસ કર્યા? તો કે ઘણા બધા ચેન્જીસ આવી ગયા.
If the leader is not able to communicate, apply or effectively with the people, okay, જો એ જ પરફેક્ટ નથી, બરાબર, એ એટલી સ્પીચ જ સારી નથી આપી શકતા, તો કોઈ બોલવાનું નથી, તો એનું કોઈ સાંભળવાનું નથી, ક્યાં કોઈ ભેગું પણ નથી થવાનું. ઠીક છે, એ સ્પીચ એની વ્યવસ્થિત હોવી જોઈએ, સ્પિરિચ્યુઅલ હોવી જોઈએ, કે કોઈ સાંભળે છે તો કોઈને માટે જાનહાની ના થવી જોઈએ, કોઈને ઉદ્દેશીને ના દેવી જોઈએ કે ભાઈ આ વ્યક્તિ ખરાબ છે. કે સ્પીચ એ એકવાર બોલે ને તો એની નીચે 5 કે 7 જણા ચેક કરે છે કઈ રીતે સ્પીચ, મતલબ પોલિટિકલ, કે તમે કઈ રીતે છો, લીડર કેવો હોવો જોઈએ, એ જ્યારે બોલે છે તો વ્યવસ્થિત બોલવો જોઈએ, બધાને એક સમાન રાખીને બોલવો જોઈએ, ભેદભાવ વગર બોલવો જોઈએ. ઠીક છે. તો નેક્સ્ટ ઇઝ પર્સનલ. પર્સનલ કેવી હોવી જોઈએ? તો કે પર્સનલ તો કેવી હોય કે ડેઈલી રોજબરોજ આપણા જે ફેમિલી સાથે વાતચીત થતી હોય, મમ્મી પપ્પા સાથે, ફ્રેન્ડ સાથે વાત થતી હોય, બરાબર, પાડોશી સાથે વાત થતી હોય, કે ગુડ મોર્નિંગ કોઈને વિશ કરતા હોય, બરાબર, એન્ડ એવરી કન્વિનિયન્સ, ફોર એક્ઝામ્પલ લવ વિશે વાત થતી હોય, ટુ હેટ, બરાબર, ટુ પ્રાઇઝ, ટુ ગાઈડ, ટુ શેર, ઘણી બધી વાત થતી હોય. ધ નંબર એક્ટિવિટી પરફોર્મ થ્રુ ધ કમ્યુનિકેશન. આ બધી કમ્યુનિકેશન થ્રુ જ આપણે વાતચીત કરી છીએ, શાંતિથી જ વાતચીત કરી છીએ, કમ્યુનિકેશન થ્રુ જ વાતચીત થાય છે, બોલીને જ. ઓકે. ઇફ વન ઇઝ એબલ ટુ કમ્યુનિકેટ હિઝ ફિલિંગ એન્ડ આઈડિયાઝ ટુ ધર લવડ વન્સ એન્ડ નિયર વન્સ ઇફેક્ટિવલી, હી કુડ લાઈવ લાઈફ હેપીલી ફોર વાઇસ વર્સા. ઓકે. એક્ઝામ્પલ લોકોએ આપેલું છે કે પર્સનલ લાઈફ કેવી રીતે હોય છે, બરાબર. હવે એની અંદર કમ્યુનિકેટ, આપણે સાથે શાંતિથી કમ્યુનિકેટ કરી તો બટ ઓબ્વિયસ છે કે સામેના માણસ આપણે સાથે શાંતિથી જ કમ્યુનિકેટ કરવાનો છે. આપણો ટોન કયો છે કમ્યુનિકેટ કરવામાં, એ આપણે જોવાનું છે. સોશિયલી આપણે જે પર્સનલી ખબર હોય છે કે આ વ્યક્તિ આવો છે, પણ સોશિયલી જો એ સામે આવે તો એની સાથે એ રીતે કમ્યુનિકેટ નથી કરતા. મીન્સ સ્કોપ ઓફ કમ્યુનિકેશનમાં આપણને એ જ કહેવામાં આવે છે કે કઈ રીતે એક જ વ્યક્તિ અલગ અલગ રીતે વાતચીત કરે છે. આજે સોશિયલી મારી સામે કોઈ આવે છે તો એની સાથે સોશિયલી વાતચીત કરું છું. પોલિટિકલી જો મને પ્રવચન દેવાનું આવશે કે મને બોલવાનું આવશે, સ્પીકર મને બનાવશે, તો હું એ રીતે વાતચીત કરીશ, બધાને ઉદ્દેશીને વાતચીત કરીશ કે બધા માટે શું હેલ્પફુલ છે, કોઈ પણ એક વ્યક્તિને નહીં જોઉં. પર્સનલી કહીએ તો પર્સનલી ટોક કરતા હોય, બરાબર, કે આ સબ્જેક્ટમાં આટલું બાકી છે, આમ છે, તેમ છે. બિઝનેસ છે તો બિઝનેસને લગતી ટોક થતી હોય, એજ્યુકેશનલ છે ને રિલિજિયન છે. તો સોશિયલી આપણે જોઈ લીધું કે ભાઈ સોશિયલી કઈ રીતે હોય છે. આપણે તો કે ઇમ્પોર્ટન્સ દેવાનું હોય છે બધા વ્યક્તિને, સ્ટેટસને બધું વધારે વાલું હોય છે, તો આપણે કોઈને ઇમ્પોર્ટન્સ દઈ તો જ આપણને સામે દેવાનું છે. મતલબ પોલાઇટ બિહેવિયર કરવો જોઈએ અને ફોર્મલ વેથી કમ્યુનિકેટ કરવું જોઈએ. પોલિટિકલની અંદર જોઈએ તો લીડર કેવો હોવો જોઈએ? તો કે પ્રખર વક્તા હોવો જોઈએ. લીડર છે એનામાં કન્ઝપ્ટ કરવાની વ્યક્તિને એક શક્તિ હોવી જોઈએ, એટ્રેક્ટ કરવાની, કે જે બોલતો હોય ત્યારે સામેવાળા વ્યક્તિ તેને તદ્દન સાંભળી શકવા જોઈએ, બરાબર. પર્સનલ એટલે કેવી કે ફેમિલી સાથે વાત કરી છીએ, ફ્રેન્ડ સાથે વાત કરી છીએ, નેબર સાથે વાત કરી છીએ, બરાબર. ટુ કમ્યુનિકેટ એઝ પર ધ નેચર, આપણા નેચર પ્રમાણે કમ્યુનિકેટ કરી છીએ, બરાબર. ઓલ ધ પર્સનલ રિલેશન વિશે કમ્યુનિકેટ કરીશું, તો એ પર્સનલ ટોકની અંદર આવી ગયું છે. હવે બિઝનેસની અંદર કઈ રીતે કમ્યુનિકેટ કરીશું ફોર ધ બિઝનેસ લાઈફ. તો કમ્યુનિકેશન ઇઝ અ મલ્ટી ડાયનેમિક સબ્જેક્ટ ટુ એડ્રેસ. ઓકે, જો બિઝનેસની અંદર કમ્યુનિકેશન છે એ મસ્ટ પાવરફુલ છે, બરાબર. વાય? તો કે કોઈ એક લીડર છે એ જ્યારે બિઝનેસની અંદર કોઈ મીટિંગ ચાલતી હોય અને જ્યારે બોલતો હોય છે, બરાબર, તો એ એક જ વ્યક્તિ બોલતો હોય છે, સામે બધા સાંભળતા હોય છે. મતલબ બધા એમ્પ્લોયને સરખું જ માન દેવું જોઈએ ફોર ધ બિઝનેસ કમ્યુનિકેશન. રતન ટાટાનું આપણે કહીએ તો રતન ટાટા શું કહે છે કે હું ભાઈ મારા માણસોને સાચવું છું, મારા માણસો બધું સાચવી લે છે. મતલબ એક બિઝનેસનું કમ્યુનિકેટ છે કે એણે એક સેન્ટેન્સ એને સ્લોગન એનું રાખ્યું છે, એક સેન્ટેન્સથી એ બધાને એની તરફ એટ્રેક્ટ કરે છે, બધા એમ્પ્લોયને, કે ભાઈ હું વ્યવસ્થિત જગ્યાએ વર્ક કરું છું. એને બિઝનેસ કમ્યુનિકેશન, મતલબ એનું કમ્યુનિકેશન થ્રુ જે બોલે છે તો બધા વ્યક્તિ એને અનુસરે છે કે ના ભાઈ રહેવું હોય તો આમાં જ રહેવાનું, એ તેને મૂકીને જતા નથી. Communication plays a vital role here and take
ટુ ઓલ ધ સિચ્યુએશન ક્વાઇટલી ઇફેક્ટિવલી. એ એક વાઇટલ રોલ કરે છે કે આજે હું શું બોલું છું તો ભવિષ્યમાં મારી સામે ન આવવું જોઈએ. બરાબર, આજે પર્સનલ લાઈફની અંદર કોઈ વિશે હું ખરાબ બોલું છું તો ભવિષ્યમાં મારી સામે આવે છે. પણ ઇન ધ સેન્સ ઓફ બિઝનેસ, તો બિઝનેસની અંદર આજે જે હું નિયમ બનાવું છું એ બિઝનેસ લો જ્યારે બનતો હોય, બરાબર, કે બિઝનેસ આજ મેં સ્ટાર્ટઅપ કર્યું તો હું શેનો બિઝનેસ સ્ટાર્ટઅપ કરું છું, એ શું નિયમ રાખું છું બિઝનેસની અંદર, તો એ જ્યાં સુધી આપણી બિઝનેસ રહેવાનો છે સુધી એને અનુસરવાના છે બધા લોકો. તો આજે હું જોઉં છું તો એ ફ્યુચરમાં પણ મારી સામે આવશે. મતલબ વિચારીને શું કરવાનું છે બિઝનેસ કમ્યુનિકેટ એ જોવાનું. હવે બિઝનેસની અંદર શું આવશે કે બિઝનેસ ઓર્ગેનાઇઝેશન હેવ ટુ મેન્ટેન રિલેશન વિથ ધ હોલસેલર, રિટેલ, ફોરેન ટ્રેડર્સ, બેંક્સ, ટ્રાન્સપોર્ટેશન, ઓફિસ, ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ. તો આ બધાની લોકોને સાચવવા પડે છે, બરાબર. એની સાથે રિલેશન મેન્ટેન કરવો પડે છે. કઈ રીતે? તો કે હોલસેલરને મેન્ટેન કરવો પડે કે ભાઈ એમને ત્યાં માલ લેવા દેવામાં ક્યારેક ઉતાવળ થઈ ગઈ હોય, ક્યારેક ટાઈમે માલ પહોંચ્યો ન હોય, બરાબર, હોલસેલર પાસે કંઈક ભાવમાં વધઘટ થઈ હોય. રિટેલર્સને પણ સાચવવા પડે કે ટાઈમે માલ ન પહોંચ્યો તો એ નાના આપણા કસ્ટમરને પણ સાચી રહીએ. ફોરેન ટ્રેડર્સ લોકો હોય, આપણે કસ્ટમ ડ્યુટી કે આવવા જવામાં કંઈ પ્રોબ્લેમ થઈ ગયું હોય તો એમાં સાચવી લઈએ. બેંક્સની અંદર કઈ રીતે? તો કે ભાઈ આપણે વ્યવહાર ટ્રાન્ઝેક્શન કરી છીએ આરટીજીએસ, એનઈએફટી, તો ટાઈમે કરાવવું પડે છે કે અહીંથી મારે પેમેન્ટ કરવાનું છે તો હું બેંકે જઈને બેસીશ. પણ આપણી કમ્યુનિકેટર જે લોકો સાથે એવી રીતે કરશી, મિસબિહેવ કરશી તો એ આપણું ટાઈમે પેમેન્ટ નહીં કરી દે. ઇટ મીન્સ કે કમ્યુનિકેશનથી આપણે બધું જ કરાવી શકીએ છીએ. ટ્રાન્સપોર્ટેશનવાળાને સાચવી શકીએ છીએ લોંગ ટર્મ માટે, બરાબર. ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ છે તો બરાબર એ લોકોને સચવાય છે. મીન્સ થ્રુ કમ્યુનિકેશન આપણે ઓલ ડિપાર્ટમેન્ટને સાચવી છે. In the business organization, communication function for the following. It's improve the relation between the employer and employees. મેં તમને કીધું ને કે રતન ટાટાએ એક રિલેશન સાંચ્યો છે એમ્પ્લોયર અને એમ્પ્લોય વિશે. લીડર, વર્કર, મેનેજર એન્ડ હેન્ડ્સ ધ વેરિયસ ડિપાર્ટમેન્ટ. ઘણા જ રિલેશન સાંચવી છે કારણ કે પોલાઇટલી વાત કરીને જો કામ કઢાવશો તો બધા જ માણસ શાંતિથી કામ કરશે. ક્યાંય મિસકમ્યુનિકેટ નહીં થાય, ક્યાંય કોન્ફ્લિક્ટ નહીં થાય, મિસબિહેવ નહીં થાય, બરાબર. એઝ ઇટ ઇઝ બધા પોતપોતાનું વર્ક કરશે. ધ ઇફેક્ટિવ કમ્યુનિકેશન ઇન્કરેજ ધ મોટિવેશન એન્ડ સેન્સ ઓફ ધ બિલોંગિંગનેસ અમંગ ધ એમ્પ્લોઈઝ. ઓકે, હવે જ્યારે ઇફેક્ટિવ કમ્યુનિકેશન કરી છે, જેમ કે મેં કીધું કે હું મારા માણસોને સાચવું છું, મારા માણસો બધું જ મારું સાચવી લે છે, તે એક વન ટાઈપ ઓફ મોટિવેશન ટુ ઇઝ એમ્પ્લોઈઝ. એને મોટિવેશન આપે છે ને એમ્પ્લોઈઝને કે ના મારે વર્ક કરવું જોઈએ, આમના માટે મારે કરવું જોઈએ. To proper internal and external communication to help understanding the institution of policies and objectives. હજી એ લોકોને કાંઈ આઇજેક્ટેડ નહીં થાય કે ભાઈ મને આ પોલિસી નથી અલાવ કે મને ઓબ્જેક્ટ્સ છે આની અંદર, એને કોઈ જ ને કાંઈ નહીં થાય, બધા એક્સેપ્ટ કરી લેશે. Formal and regular communication helps in the monitoring the performance of the employees, satisfying the need of the customers, solving the problems of retailer and workers. Okay. જ્યાં આપણે ફોર્મલ કમ્યુનિકેશન રાખી, માનો કે હું આજે ફોર્મલ કમ્યુનિકેશન નથી આપતી, જે આવે એને હું ગુસ્સેથી તમે લોકોને જવાબ આપું છું, તો મને ક્વેશ્ચન સામે કોણ પૂછશે કે મને નથી સમજાતું. ફોર ધ સેમ સેન્સ ઇન ધ બિઝનેસ, કોઈ એમ્પ્લોયને કંઈ પરેશાની છે, કોઈ પ્રોબ્લેમ છે તો એને એમ્પ્લોયરને જઈને કહેવાનું છે, એના બિઝનેસમેનને જઈને કહેવાનું છે કે સર મને આ પ્રોબ્લેમ છે. પણ એ ટાઈમે જો એનો બિઝનેસમેન જ એ જેને સર છે એ જેની સાથે મિસબિહેવ કરશે, એને પ્રોબ્લેમ સાંભળવાનો ટાઈમ જ નહીં હોય, બરાબર, તો કોન્ફ્લિક્ટ થવાની છે, એ એમ્પ્લોય બીજી જગ્યાએ જતો રહેશે, મતલબ ડિસસેટિસ્ફાય થશે, સેટિસ્ફેક્શન એને નહીં થાય. જેનાથી શું મિસબિહેવ પડશે કે એના કસ્ટમર સુધી જે માલ પહોંચવો જોઈએ વ્યવસ્થિત પહોંચતો નથી, પ્રોબ્લેમ એનું સોલ્વિંગ થતું નથી, તો આખી ચેઇનમાં પ્રોબ્લેમ પડે છે, રિટેલરથી લઈ વર્કર સુધી બધાને પ્રોબ્લેમ પડે છે. ઇટ મીન્સ આપણે બિઝનેસની અંદર કમ્યુનિકેશન શાંતિથી, પોલાઇટલી રીતે અને ફોર્મલ ભાષામાં કરવું જોઈએ. ફોર ધ એજ્યુકેશન, ઓકે, બિઝનેસ આપણે સમજી લીધું. હવે નેક્સ્ટ પોઈન્ટ છે એજ્યુકેશનલ. એજ્યુકેશનની અંદર કઈ રીતે હોય તો કે કમ્યુનિકેશન ઇઝ ધ સેન્ટર ઓફ એની બ્રાન્ચ, ફિલ્ડ ઓર નોલેજ, બરાબર. It enables people to go beyond their field of knowledge. For example, study of language is primarily the field of literacy and grammar in the literate peoples.
ઓકે, ઇલિટરેટ પીપલ હોય એને આપણે જ્યારે સ્ટડી કરાવી છીએ, એને સમજાવી છીએ, તો કઈ રીતે મારે સમજાવવું જોઈએ? હવે જો આજે હું તમને કમ્યુનિકેટ કરું છું તો કઈ રીતે કરું છું કે મારા ભાઈ સ્ટુડન્ટને સમજાય એ રીતે મારે સમજાવવું જોઈએ, બરાબર? તો એ જોવાનું કે ઇલિટરેટ પીપલ છે જેને કાંઈ સાવ ખબર જ નથી પડતી, તો એની સાથે હું કઈ રીતે કમ્યુનિકેટ કરું. થોડાક નોલેજેબલ પીપલ છે તો એની સાથે હું કઈ રીતે કમ્યુનિકેટ કરું. મતલબ વી હેવ ટુ એનાલાઇઝ ધ કેટેગરાઇઝ, એનાલાઇઝ કરવું પડે, એની કેટેગરી પાડવી પડે, બરાબર? અને સિસ્ટમાઇઝ નોલેજ એને આપવું પડે કે એને કઈ સિસ્ટમ ફોલો કરીશ તો એને કેવું નોલેજ મળશે. ધ ટીચર કમ્યુનિકેટ ધ એલ્બ્રોડ ધ કન્વિનિયન્સ હિઝ પોઈન્ટ ટુ ધ સ્ટુડન્ટ. હવે હું તમને જે પોઈન્ટ સમજાવું છું, એક એક પોઈન્ટ સમજાવ્યું, સોશિયલ, પોલિટિકલ શું છે, પર્સનલ શું છે, તો શાંતિથી ભાઈ એક એક પોઈન્ટ સમજાવીને કરું છું કે ભાઈ ના વ્યક્તિના મગજમાં બેસી જવું જોઈએ, સ્ટુડન્ટના મગજમાં. એ એક્ઝામમાં લખી શકવા જોઈએ કે સોશિયલ શું છે, પોલિટિકલ શું છે, વિથ એક્ઝામ્પલ આપણે શું વિચારવું જોઈએ, શું લખવું જોઈએ. હવે પોલિટિકલની અંદર આપણે, મેં તમને એક્ઝામ્પલ આપ્યું, બરાબર? પર્સનલની અંદર, બિઝનેસની અંદર આપણે રતન ટાટાનું જોયું આપણે. તો વિથ એક્ઝામ્પલ સમજાવું છું. કઈ રીતે? તો કે અત્યારે હું તમને જે વિડીયોથી સમજાવું છું, બરાબર? કયું માધ્યમ યુઝ કરું છું? વિડીયો. તો ઘણા ટીચર એવા હોય છે કે અત્યારે વિડીયો કોન્ફરન્સથી સમજાવે છે, નેટનો યુઝ કરે છે. તો વિથ ધ એજ્યુકેશનની અંદર પણ નવું નવું કોન્સેપ્ટ આવે છે. કેવી રીતે કમ્યુનિકેશન કરી છીએ આપણે? થ્રુ ધ મીડિયમ, થ્રુ ધ ઇન્ટરનેટ, ઠીક છે? થ્રુ ધ વિડીયો કોલિંગ આપણે ભણી છીએ ઇન ધ મોડર્ન, અત્યારના જમાનામાં મોડર્ન ટેકનોલોજીને લઈ. બીકોઝ ધ ઇઝીયર ટુ નો ધ આપણે સ્ટુડન્ટ ઇઝી રીતે સ્ટુડન્ટને સમજાવી શકીએ. ઓકે, તો એજ્યુકેશનની અંદર આપણે જોયું કે કઈ રીતે કમ્યુનિકેશન આવે છે, કે કઈ રીતે સામેવાળા વ્યક્તિને સ્ટડી કરાવીને સમજાવી શકીએ ફોર ધ એજ્યુકેશનલ. બિઝનેસની અંદર કઈ રીતે કમ્યુનિકેટ શાંતિથી કરી, કઈ રીતે શાંતિથી પોલાઇટલી ફોર્મલ બિહેવ કરી, જેનેથી આપણે આખી ચેઇન સચવાઈ રહીએ. કે કોઈ ટ્રાન્સપોર્ટેશનવાળાને પ્રોબ્લેમ થઈ ગયો તો આપણો માલ જ લઈ નથી જવાનો, ઠીક છે? તો બધું ચેઇન બરાબર ચાલ્યું, પણ ટ્રાન્સપોર્ટેશનવાળાને મેં સાંચવો નથી તો શું કરવાનું, બરાબર? બેંકવાળાને મેં સાંચવા નથી તો પેમેન્ટ જ ટાઈમે નહીં કરે, સવારનું આરટીજીએસ આપ્યો હશે 4 વાગે કરશે, શું કરવાનું? ફોરેન ટ્રેડર્સવાળાને. તો આની અંદર ઘણી બધી બાબત છે કમ્યુનિકેશનની, કે કમ્યુનિકેશન પોલાઇટ રાખી તો બધું જ કામ શાંતિથી કરાવી શકીએ. લાસ્ટ પોઈન્ટ ઇઝ રિલિજિયસ. કે ભાઈ રિલિજિયસની અંદર આપણે કઈ રીતે સાચવવું પડે છે? તો કે આપણે જે એન્વાયરમેન્ટ જોઈ છીએ આજુબાજુનું, બરાબર? તો એની અંદર કઈ રીતે આપણે કરીએ છીએ? ફોર ધ ઓલમોસ્ટ કાઇન્ડ ઓફ મેનેજમેન્ટ, એજ્યુકેશનલ, પોલિટિકલ, religious institute communication at the managerial tools. The internal and external matter of the institute are managed through the effective communication. પ્લાનિંગ કઈ રીતે કરવું, બરાબર? ઇન્સ્ટ્રક્શન કઈ રીતે કરવું, એને કોર્ડિનેશન કરવું કેવી રીતે, તો એ બધું જ આની અંદર જોવામાં આવે છે, બરાબર? ધ સ્કોપ ઓફ કમ્યુનિકેશન ઇઝ અ નેવર એન્ડિંગ. આનો કોઈ એન્ડ જ નથી આપતો, દિવસે ને દિવસે આપણે જોવું પડે છે. આપણે અત્યારે સ્ટુડન્ટ છીએ, બરાબર? કાલ સવારે સમાજમાં બહાર જશે તો સોશિયલ આપણે કમ્યુનિકેટ કેવી રીતે કરવું ઓટોમેટિક આપણને આવડી જશે. અત્યારે આપણે પર્સનલી કમ્યુનિકેટ કરતા હોય છે, બરાબર? કોઈ બિઝનેસ નાખશે તો બિઝનેસ કમ્યુનિકેશન કેવી રીતે કરશે, બરાબર? તો એ જોશે, બરાબર? અત્યારે એજ્યુકેશનલ છીએ આપણે, રિલિજિયસમાં કઈ રીતે કરવું, તો બધી જ જગ્યાએ આપણને હેલ્પફુલ થાય છે આ. હવે આજે આપણે કમ્યુનિકેશન વિશે સ્ટડી કર્યું કે કમ્યુનિકેશન શું છે. તો કે 2 and more પીપલ જ્યારે વાતચીત કરે છે, અથવા તો 1 પીપલ ટેલ્સ ટુ ધ અનધર પીપલ, બરાબર? એ બીજા વ્યક્તિને વાત કરે છે. તો આ એક ક્વેશ્ચન છે કે સ્કોપ ઓફ કમ્યુનિકેશન એક્ઝામમાં આવે છે, ઘણી બધી વાર પૂછાયેલો છે, મોસ્ટ આઈએમપી છે, બરાબર? આમાં જે આઈએમપી હશે ને એટલું જ હું તમને કરાવીશ. તો એ જે પોઈન્ટ છે એ હું જે તો બોલું છું, જે એક્ઝામ્પલ વચ્ચે વચ્ચે આપું છું, એ ટીક કરી નાખવાના, અને એ આઈએમપી છે, બરાબર? કમ્યુનિકેશન ઇઝીમાં ઇઝી સબ્જેક્ટ છે. ધ સ્કોપ ઓફ કમ્યુનિકેશન, કોન્સેપ્ટ ઓફ ફંડામેન્ટલ ઓફ કમ્યુનિકેશન આપણે આ ફર્સ્ટ ચેપ્ટર જોયું કે ભાઈ શું કોન્સેપ્ટ છે કમ્યુનિકેશનનો. થ્રુ કમ્યુનિકેશન આપણે શું શું કરી શકીએ છીએ? સોશિયલ એક્ટિવિટી, સોશિયલ પ્રોગ્રેસ,
બરાબર. કેલ્ક્યુલેટિવ એન્ડ ડિસમિનેશન ઓફ ધ નોલેજ થ્રુ ધ કમ્યુનિકેશન. હ્યુમન બિહેવિયરને આપણે જાણી શકીએ છીએ. માણસને બોલવા ઉપરથી બિહેવિયર જાણી શકાય. કોઈ આપણી સાથે કમ્યુનિકેટ કરતું હોય તો એનો બિહેવિયર આપણે તરત જાણી જાય. પહેલી જે સેકન્ડમાં નજર પડે અને કમ્યુનિકેટ કરે ત્યાં જ ઓળખાઈ જાય માણસથી કઈ રીતનો છે, એ કઈ બિહેવિયરથી વાત કરે છે આપણી જોડે. તેની કમ્યુનિકેટ આપણને ખબર પડી જાય છે થ્રુ એક્સપ્રેશન કરે છે, પોઝ આપે, જે પોસ્ચર છે, એના જેસ્ચર્સ છે, બરાબર. એની વાત કરવાની જે તીવ્રતા છે એના ઉપરથી ખબર પડી છે. એની વાત કરવાની ટોન છે. અમુક માણસો ધીમે ધીમે બોલતો હોય સાવ, આપણને સાંભળવાનું જ મન ના થાય ને કે ભાઈ શું બોલે છે, ભાઈ આમાં કાંઈ હશે જ નહીં દમ, બરાબર. પરફેક્ટ કોઈનો ટોન હોય તો ભાઈ સાંભળી શકીએ. વ્યક્તિ કન્ટિન્યુ 30 કલાક બોલે, કન્ટિન્યુ 30 મિનિટ બોલે, કન્ટિન્યુ 1 hour બોલે તો વ્યક્તિ સાંભળી શકાય, કારણ કે એ કંઈક ટોન છે સારો. થ્રુ કમ્યુનિકેશન્સ બધી જ વસ્તુ એક્સચેન્જ થાય છે. ધ એક્સચેન્જ ઓફ આઈડિયાઝ, આપણે આઈડિયાની એક્સચેન્જ કરી શકીએ છીએ. એક્સચેન્જ ઓફ ફિલિંગ્સ એક્સચેન્જ થાય છે થ્રુ ધ કમ્યુનિકેશન. બોલ્યા વગર કંઈ જ થતું નથી. બોલે એના બોર વેચાય, એના જેવું છે. થ્રુ ધ ઇન્ફોર્મેશન હ્યુમન હેવ શેપ ધેર બિહેવિયર્સ. એનો બિહેવિયર શેપ કહે છે. ધસ ધ કમ્યુનિકેશન રેગ્યુલેટ ધ શેપ ઓફ હ્યુમન બિહેવિયર. બોલવા ઉપરથી માણસનો શેપ નક્કી થાય છે કે ભાઈ કેટલામાં છે માણસ. નથી કહેતા કે આનો નેચર બહુ સારો છે, આ મેડમને ગમે એટલી વાર ક્વેશ્ચન પૂછે ને વ્યવસ્થિત આન્સર આપે છે. કોઈને તમે એકવાર કહો ને તો ચીડાઈને જોવે સામું, બીજી વાર કોઈને પૂછવા જ ન થાય. થ્રુ ધ પોસ્ચર જેસ્ચર હું કહું ને કે ખારાશથી સામું જોઈએ, કોઈ સ્માઇલ આપીને જોવે તો કોઈ ઠીક છે હવે સારું સમજાવે છે, બરાબર. તો એના ઉપરથી એક પોસ્ચર દે છે, જેસ્ચર દે છે થ્રુ ધ કમ્યુનિકેશન. તો આપણને વ્યક્તિનો હાવભાવ ખબર પડી જાય કે આને ભાઈ બોલાવા જેવા છે કે નથી. તેના થ્રુ આપણને ખબર પડી જાય છે. તો આ જ બધું આપણે કમ્યુનિકેશનની અંદર લખવાનું છે કે ભાઈ એના પોસ્ચર જોઈને ખબર પડે, ફિલિંગ્સ, આઈડિયાઝ, ઇન્ફોર્મેશન્સ, બરાબર. હ્યુમન હેવ શેપ ધેર બિહેવિયર, એના ઉપરથી એનો બિહેવિયર નક્કી થાય છે, એનો શેપ થાય છે કે માણસ કેટલામાં છે. અને કન્સેપ્ટ આપણે જોયું કે સોશિયલ, પોલિટિકલ, પર્સનલ, બિઝનેસ, એજ્યુકેશનલ અને રિલિજિયસ. આટલી વસ્તુ આપણે જોવાની છે. આ પ્રશ્ન ગોખી નાખવાનો સાવ ઇઝી છે. એટલે સોશિયલ પોઈન્ટ યાદ રાખી લેવાના. એક્ઝામની અંદર તમે એક પોઈન્ટ બનાવો છો કઈ રીતે પેપર લખવું. માનો કે ક્વેશ્ચન પૂછાયો, કાઇન્ડલી ગીવ આન્સર ઓફ ધ સ્કોપ ઓફ કમ્યુનિકેશન. ઓકે, કમ્યુનિકેશન પૂછાણો તો સૌથી પહેલાં આપણે કમ્યુનિકેશનનો મિનિંગ લખશું. વોટ ઇઝ ધ કમ્યુનિકેશન. ભલે આપણને સ્કોપ જ પૂછ્યા છે તોય સ્કોપ ઓફ કમ્યુનિકેશન લખશી, પછી એની એક ડેફિનેશન લખશી. ઇઝી ભાષાની જે મેં લીધી છે, મેં બહુ સર્ચ કર્યું છે, એમાંથી જે ઇઝી લાગી ને એ જ મેં લીધી છે કે કમ્યુનિકેશન ઇઝ ધ પ્રોસેસ વેર બાય વન પર્સન ટેલ્સ ધ અનધર સમથિંગ થ્રુ ધ રિટન એન્ડ સ્પોકન વર્ડ. લખી અને બોલી શકાય, બરાબર, વન ટુ અનધર પર્સન, એને કમ્યુનિકેશન પ્રોસેસ કહેવામાં આવે છે, બરાબર. તો મેં એનો મિનિંગ પહેલાં સમજાવવાનો આપણે એક્ઝામની અંદર, પછી એની ડેફિનેશન સમજાવવાની, પછી તો કે સ્કોપ ઓફ કમ્યુનિકેશન હેડિંગ દેવાનું, સેમ આ જ રીતે એઝ ઇટ ઇઝ લખવાનું. પછી 5 પોઈન્ટ એક લીટી છોડીને લખવાના. સોશિયલ, પોલિટિકલ, પર્સનલ, બિઝનેસ, એજ્યુકેશનલ અને રિલિજિયસ. પછી એક પોઈન્ટના 5 પત્તા ભરવાના, બને તો 3 ભરો તો ચાલે, બરાબર. એક પોઈન્ટના એક પેજ ભરો તો બી ચાલે. તો એ કેટલા પેજ થયા? 3 ને 3 6 પેજ થયા, અને એક પેજ તો આખે આખું આમાં જ વહી ગયું તો 7 પેજ થઈ ગયા, બરાબર. એક પેજ ભરી તો આપણે એક પોઈન્ટનો. કે સોશિયલ વિશે પેજ લખી નાખવાનું, કઈ રીતે અફેક્ટેડ છે. પોલિટિકલમાં જેટલા એક્ઝામ્પલ આવડે એક્ઝામ્પલ વધારે લખવાના. તો 10માંથી 10 માર્ક આપણને કન્ફર્મ પૂરા મળે જ, બરાબર. તો આ રીતે કોન્સેપ્ટ ઓફ ફંડામેન્ટલ ઓફ કમ્યુનિકેશન ચેપ્ટર છે, જેમાં આપણે પહેલો ફર્સ્ટ પોઈન્ટ છે કે મિનિંગ આપણે જોયો, એની ડેફિનેશન કમ્યુનિકેશનની જોઈ, એના સ્કોપ જોયા. તો ફર્સ્ટ પોઈન્ટ ડન થઈ ગયો અને ફર્સ્ટ લેક્ચર આપણો કમ્પ્લીટ થઈ ગયો. ઓકે, થેન્ક યુ.